જે મગની દાળ બનાવશું છૂટી આપણે 350 ગ્રામ મગની દાળ છે, એમાં આપણે 5 કપ પાણી નાખશું. અને 1 કલાક પલાળી રાખવાની દાળને, અવી રાખવાની. આ 1 કલાક થઈ ગઈ, દાળ પલળી ગઈ છે, અવી થવી જોઈએ. આ પાછી ધોવાની છે દાળ. આ દાળને 2-3 વાર ધોવી પડે. પાછી ધોશું આપણે દાળને. આ થઈ ગઈ છે દાળ. હવે આપણે પાણી કાઢી નાખશું. હવે આપણે દાળનો વઘાર કરશું. એમાં 3 ચમચા તેલ નાખવાનું. પછી લાલ મરચાં નાખશું. રાઈ નાખશું 1 ચમચી. 1 ચમચી જીરું નાખશું. વઘાર થાય એટલે દાળ વઘારશું. હું જરાક આમાં મરચું નાખીશ અને પછી દાળ વઘારું છું. દાળ આ કોરી મગની દાળ છે. 1 ચમચી કાળું નિમક નાખીશ. 1 કપ જેટલું પાણી નાખવાનું. અડધી કલાક ચડવા દેવાનું. આપણે ઢાંકી દેશું. આ વચ્ચે વચ્ચે જોવું પડે ને થોડું પાણી પણ નાખવું પડશે. 1 કપ જેટલું પાણી નાખશું. અડધી કલાક પછી આ દાળ થઈ ગઈ છે. હવે એમાં આપણે મસાલો કરશું. 1 ચમચી મરચું નાખશું. 1 ચમચી ધાણા જીરું નાખશું. સેજ હળદર નાખશું. ને આ ધાણા નાખશું. આ હલાવવાનો. આ દાળ થઈ ગઈ.